મિત્રો બીજો દાખલો છે નીચે દર્શાવેલ જે અહીંયા સ્વરૂપ આપેલું છે એને આપણે ઘાત સ્વરૂપે લખવાનું છે। ચાલો હવે મિત્રો તમને ખબર હશે કે 6નો ગુણાકાર કેટલી વખત છે 4 વખત। તો 1 2 3 અને 4 તો 6ની કેટલી ઘાત લખી શકાય તો કે 4 બરાબર। આ આધાર છે 6 કેટલી વખત છે તો કે 4 વખત। એ 6ની તમારે 4 ઘાત તમે આ રીતે આને ઘાત સ્વરૂપે તમે આ રીતે લખી શકો। એટલે આ આપણો આધાર છે, આ આપણો ઘાત છે। ઉપર આપેલી હોય એ ઘાત હોય, નીચે હોય તે આધાર હોય, બરાબર છે। હવે અહીંયા આપણે જોઈએ તો ટી કેટલી વખત છે તો કે 2 વખત। તો ટીની 2 ઘાત આ રીતે આપેલા પદોને આપણે ઘાત સ્વરૂપે આ રીતે લખી શકીએ। એ જ પ્રમાણે અહીંયા 1 2 3 4 બી કેટલી વખત છે 4 વખત। તો બીની 4 ઘાત। એ જ પ્રમાણે અહીંયા આપણે લખીશું તો જો અહીંયા 2 વખત, એક તો 5 × 5 અને 7 × 7 × 7 3 વખત, એટલે 5 2 વખત છે એટલે 5નો 2 ઘાત ગુણ્યા 7ની 3 ઘાત આ રીતે લખી શકાય। ચાલો એ જ પ્રમાણે અહીંયા પણ 2 2 છે, આ 2 2 વખત છે અને એ પણ 2 વખત છે એટલે અહીંયા 2ની 2 ઘાત ગુણ્યા એની પણ 2 ઘાત આ રીતે આપણે લખી શકીએ। ચાલો અહીંયા એ 3 વખત, સી 4 વખત અને ડી 1 વખત, એટલે લખીશું આ રીતે એની 3 ઘાત ગુણ્યા સીની 4 ઘાત ગુણ્યા ડીની 1 ઘાત, બરાબર। ડી 1 જ છે એટલે ડીની 1 ઘાત। આ રીતે આપેલા પદોને મિત્રો ઘાત સ્વરૂપે સરળતાથી લખી શકાય। તો વિડીયો જોઈ આવા દાખલા શીખતા રહેજો, લાઈક કરતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો।